નમસ્તે મિત્રો, ગુડ મોર્નિંગ અને સવારના 8 વાગ્યા છે ને આજથી હવે જઈએ છીએ આપણે સવારમાં ચાલવા માટે, કેમ કે ગઈકાલથી મમ્મીએ કીધું હતું કે ચાલવા માટે જવાનું છે. તો મમ્મીને એકવાર મળી દઉં, મમ્મીને કહી દઉં. અહીંયા મમ્મી રસોઈ અત્યારે બનાવે છે, જો અહીંયા રસોઈ બનાવે છે અને હવે હું જાઉં છું ચાલવા માટે. અને શિવેન માટે હળદરનું દૂધ બનાવેલું છે, બરાબર. ચાલો હવે હું ચાલી આવું કેમ કે તબિયત બરોબર નથી રહેતી ને, એટલે. તો આપણે જ્યાં ગયા હતા ગઈકાલે તળાવ પાસે આખું રાઉન્ડ મારવા માટે, ત્યાંની આસપાસ આપણે ચાલવા માટે જઈએ છીએ. થોડુંક તમને હું ત્યાં જઈને બતાવું. તો ગઈકાલે જે આપણે આવ્યા હતા તળાવ પાસે, ત્યાં સુધી તો આપણે આવી ગયા છે. જો આ સાઈડમાં તળાવ તમને બતાવતું હશે, અને હું આ બાજુ સુધી તો ચાલીને આવી ગયો છું. હવે જઈએ છીએ પાછા ઘર બાજુ. તો અને તમને જોરદાર એકદમ ફૂલવાળા ઝાડવા તમને બતાવું પહેલાં, કે ત્યાં ઘણા બધા ફૂલ ઉગે છે. અને મમ્મી પણ લઈ જાય છે ને, ઘણા બધા લોકો લઈ જાય જ્યાંથી મંદિર ઉપર ચડાવવામાં તમને કામ આવી જાય. તો આ સાઈડમાં, અને અહીંથી ચાલતા ચાલતા જઈએ તો આ ઝાડવાની સાથે એવી મજા આવે ને ચાલવાની. પણ અત્યાર સુધી હું આવતો નહોતો, હવે તબિયત બગડી એટલે પરાણે આવવું પડે. પરાણે આવવું પણ હવે મજા આવી, એટલે હવે રોજ મનથી આવવાનું થશે, બરાબર. કેમ કે મજા આવે છે, પણ ઉઠવામાં થોડીક પ્રોબ્લેમ થાય. હવે ઉઠવામાં પ્રોબ્લેમ થાય, એકવાર જાગી જઈએ પછી વાંધો ન આવે. એટલે ગમે એમ કરીને એકવાર પરાણે જાગી જવાનું, પછી આવશું ચાલવા માટે પાછા. તો ચાલીને હું આવી ગયો છું, અને ત્યાં સુધીમાં તો અહીંયા તૈયાર પણ થઈ ગયા છે. એક ભાઈ છે અમારા નાના એવા બાબલા, એ તૈયાર થઈ ગયા છે અને સ્કૂલ જવા માટે તૈયાર છે. પણ ખાલી એક ચડ્ડી બાકી છે પહેરવાની. આજે બુધવાર છે તો ફ્રી યુનિફોર્મ હોય, એટલે ચડ્ડી બાકી છે. અને ટી શર્ટ પહેરી લીધું. જે ગઈકાલ નવું આપણે મગાવ્યું હતું ને, આવ્યું હતું ને જે ઓલામાં પાર્સલમાં, એ છે બે ગઈ નવું. અરે વાહ, બાકી વાહ. પણ ખાલી એને અડીએ ને તો ઝટકા આવે છે અત્યારમાં, એટલે એ અડાતું નથી એને, બરાબર. ચાલે છે, જો ઝટકા આવે છે ને, એવી ખબર જ પડતી કે હું કામ એવું થાય છે. પણ વારે વારે એવું થાય દિવસમાં આવું છે ને. આમ તો દિવસમાં શું થતું જ હોય છે, ક્યારેક જ તે હરખું હોય છે, એટલે હોય જ છે. હમણાં આવું જ હોય, ઝટકા વાળું છે. ઝટકા મશીન છે અમારું, ખેતરમાં હોય ને ઝટકા મશીન, એવું અહીંયા અમારા ઘરમાં ઝટકા મશીન છે. જોઈ રહ્યું ઝટકા મશીન, ઝટકા મશીન તૈયાર થઈ ગયું. બાય બાય. બોલો, હવે તો આઈડિયા વગર ઝટકા મશીન ચાલુ થઈ ગયું. ચાલો આપણે જઈએ, હવે તૈયાર થઈ જઈએ. તો અત્યારે 11:30 થઈ ગયા છે, અને બધા ટ્યુશન વાળા છોકરા વયા ગયા, અને અમે તૈયાર થઈ ગયા છીએ. મમ્મી હવે ક્રાઇમ પેટ્રોલ જોવે છે. મમ્મી ટાઈમ થઈ ગયો ક્રાઇમ પેટ્રોલ જોવાનો. જો ક્રાઇમ પેટ્રોલ આવે છે અહીંયા, અને ઉર્વીનો ટાઈમ થઈ ગયો છે શિવેનને લેવા જવાનો. અને મનીષા હવે ફ્રી થઈને હમણાં બેઠશે અહીંયા. ઠીક, મનીષાનો ટાઈમ થઈ ગયો કપડાં લેવા જવાનો, ઉપર સુકાયેલા. એ કપડા લઈને આવીને પછી બેઠશે અહીંયા. ऐसा क्या हुआ होगा कि उर्वी को जाना पड़ा ऐसे दुपट्टा बांध के? ऐसा क्या हुआ होगा कि मम्मी यहाँ परोठी वाળ के बैठे हैं? આવો જોવામાં મજા આવે છે, એવું છે. નમસ્કાર, હું કિશોરકકા, ગુજરાતી ક્રાઇમ પેટ્રોલમાં આપનું સ્વાગત છે. તો આપણે અહીંયા ગુજરાતી ક્રાઇમ પેટ્રોલ ચાલુ કરીએ. એવું તો હું થયું છે મનીષાને વાસણ આવી રીતે ગોઠવવા પડે છે. અહીંયા વાસણનો ઢગલો કરી દીધો, સામે વાસણનો ઢગલો કરી દીધો છે. અને એવું તો હું હશે કે અહીંયા બેસતે કેળા છે, આખી લૂમ કેમ નથી? કોણ ખાઈ ગયું હશે અહીંયાથી? 1 2 3 4 કેળા કોણ ખાઈ ગયું? ગાભાના ચિત્રા ઉડી ગયા છે. આ લાગે છે મારું ગંજી હતું. મારા ગંજીના ચિત્રા ઉડાડીને અહીંયા કેમ લઈ આવ્યા છે? હાચવીની રહેજો, ગમે એ કાંઈ પણ થાય અગે એમ છે. તો ફરીવાર એક હજી પાર્સલ આવ્યું છે, લાવતો બનશે. ક્યાંથી? મીશોમાંથી છે. મીશોમાંથી પાર્સલ આવ્યું છે આજે ફરીવાર, બરોબર. તો હવે આનું હમણાં આપણે અનબોક્સિંગ કરીએ છીએ. આ છે, કોનું લાગે છે? મમ્મીનું લાગે છે, શિવેનનું છે. આમાં લખ્યું તો કાંઈ નથી. 355 રૂપિયાનું છે. શિવેનનું લાગે છે કંઈક. હવે આજે એ ખોલીને જોઈએ હમણાં આપણે કે એમાં શું છે, કેવું છે, કેવું નહીં, બરાબર. ચાલો, તો હવે આપણે આ જઈએ છીએ અનબોક્સિંગ કરવા માટે. રાતો હવે મને એવું લાગે છે કે હું જ ખોલી નાખું, બરાબર, ફટાફટ. તો મનીષા જોવે છે સામેથી આવે છે. ઠીક, ચાલો તો મનીષા આવે એટલે આપણે ખોલી એમ કરીએ.
ત્યાં સુધી કેમેરો એટલે માઇક આપણે મોબાઈલ જે છે એ સામે મૂકી દઉં. તો આપણે ખોલીએ હવે પાર્સલ ને ફટાફટ. ક્યારે ખોલું છું? એક બાજુથી તું ખોલ, એક બાજુથી હું ખોલું. કેવી ખેંચા ખેંચી કરી આમ જો કરી, આખે આખું ચીરી નાખ્યું આમ. એમાં ટેલેન્ટ હોય એમાં. બોલો કેવા કેવા ટેલેન્ટ હોય માણસોના. પેન્ટ આવ્યું છે, પેન્ટ. લિટલ બોય. એ મોટું ન હોય, થોડુંક આમ વાળી દેવાનું હોય. પછી એમાં કઈ મોટું હું નાનું હું. અરે વાહ, મને આ મોટું લાગે છે પેન્ટ. હા પેન્ટ કદાચ છે ને મોટું છે ને. આ તો થઈ રહેશે. બપોરના 3:30 થયા છે ને. આપણે છે ને થોડુંક ઘાસ લાવ્યા હતા. આજે બુધવાર છે તો બુધવારે આજે આપવું જોઈએ ગાયને. તો ગાય અહીંયા આપણે ઊભી છે, ત્યાં આપણે જઈએ છીએ આપવા માટે. ચાલો, મનીષાએ કેમેરો પકડ્યો છે, મોબાઈલ પકડ્યો છે. ચાલો મારી પાછળ પાછળ હવે. કાંઈ નહીં, તમારી પાછળ દઈશું. વાછરડા છે બે ત્રણ. એને જ આપી દો. અલે અલે આમ તો રોજ આપવું જોવે, પણ બુધવારે આપણે આપી દઈએ છીએ, દર બુધવારે. બરાબર. વાછરડા આપણને મળી ગયા. થોડીક ગાય આખી છે થોડીક, પણ ગાયને બદલે અહીંયા વાછરડા મળી ગયા એટલે આપણે એમને આપી દીધું. શિવેન એનું હોમવર્ક કરવા બેઠો છે અને એને સ્કૂલમાંથી હોમવર્ક આપ્યું છે. શું આપ્યું છે શિવેન? એકડ એક અને જોડકા. તો તું અહીં લખતો હતો ને કાંઈક ઓલામાં? આમાં શું લખવાનું છે હોમવર્ક ઓલા બુકમાં? એકડ એક બગડે બે. હે આમાં તો કે બધાયને તું શું લખે છે એ કે તો ખરી. ઓય આમાં કે તો ખરી બધાયને કે તું શું લખે છે. એમની બોલીને હવે કે તો ખરી. ઠીક. તો હોમવર્ક કરે છે. હવે હોમવર્ક કરીને પછી રમવાનું છે. ઉપર જઈશ રમવા. એટલે તો સાંજના અત્યારે 8:30 વાગ્યા છે અને હું ને શિવેન અહીંયા સ્લાઇમ થી રમીએ છીએ. અને મમ્મી સ્લાઇમ લાવી છે, ઉર્વી સ્લાઇમ લાવી છે, એનાથી રમીએ છીએ. તો સ્લાઇમ જો એના હાથમાં છે. અહીંયા જો તો શિવેન બતાવો તો સ્લાઇમ પેલા. યેલો કલરનો સ્લાઇમ છે. આ તો બહુ મસ્ત જો, પોચો પોચો. હા હા. અરે વાહ, તારા હાથમાં લઈ લે તો એકવાર બધાને બતાવ તો. હવે તું શું કરીશ? ગુંદી. સ્લાઇમ ની ગુંદી. ગુંદી બતાવજો બધાને. ગુંદી લઈ લે હાથમાં. એલા એલા. હા હા હા. ગુંદી સારી પાડી હો ભાઈ. આ કેટલાની ગુંદી? 40 રૂપિયાની. 40 રૂપિયાની ગુંદી છે. બહુ મોંઘી છે. આ કેવો થઈ ગયો સ્લાઇમ? ચાલો ઉભો ઉભો ઉભો. આહા. ખેંચો ખેંચો.
સ્લાઇમથી રમવાની બહુ મજા આવી ગઈ શિવેન અરે, અને ખેંચા ખેંચી કરવાની મજા આવી ગઈ, કેમ કે પોચી વસ્તુ આવતી હતી ને, અને પછાડવાની ખેંચવાની એવી મજા આવી ગઈ એમ. આજથી કદાચ છે ને 1 વર્ષ પહેલા શિવેને કીધું હતું કે સ્લાઇમ લાવવું છે મારે એમ. તો મને એમ થયું કે સ્લાઇમ શું હશે એમ. પછી મેં મનીષાને પૂછ્યું કે સ્લાઇમ શું આવે, તો એણે મને એમ કીધું કે બુક સ્ટોર ઉપર મળે છે, એક જેલી જેવી વસ્તુ આવે જે રમવામાં અત્યારે ઉપયોગમાં આવે છે. મારી વખતે તો એ જેલી ખાવાની આવતી હતી, હવે તો એની જેવું કંઈક આવે છે જે રમવામાં પણ ઉપયોગમાં આવે છે, અને બહુ મજા આવે આમ. તો મેં અત્યારે જ્યારે આ લાવ્યા હતા ને, ઉર્વી અત્યારે લાવી છે આજે, ને મજા આવી ગઈ. પોચી વસ્તુ આવે ને, આમ ખેંચા ખેંચીને એકદમ આમ કરી દઈએ ને તો બધી જગ્યાએથી આમ બહાર નીકળે આમ, બરોબર, છુંદા થઈને એવું લાગે આપણને, પણ મજા આવે. અને આ વ્લોગને હવે એન્ડ કરીએ છીએ, કેમ કે 10 વાગી ગયા છે. અહીંયા જો 10 વાગી ગયા છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, અને કાલે મળીએ નવા વ્લોગમાં, નવા ધમાકેદાર વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.